નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતી સાહિત્યમાં મણિલાલ નભુભાઈ દ્વિવેદી વિશે જોઈશું. તેમને આપણે અભેદ માર્ગના પ્રવાસી, સંસ્કૃતિ ચિંતક, બ્રહ્મનિષ્ઠ સર્જક કે આર્ય સંસ્કૃતિના પ્રખર પુરસ્કર્તા તરીકે પણ ઓળખીએ છીએ. તેમની કૃતિઓ છે ગુલાબસિંહ, બાળવિલાસ, ઉત્તર રામચરિત, માલતી માધવ, કાંતા વગેરે. તેમનો જન્મ નડિયાદમાં થયો હતો. તેમણે ભાવનગરની કોલેજમાં સંસ્કૃતના પ્રાધ્યાપક તરીકે સેવાઓ આપી હતી. તેમણે લોર્ડ લિટનની ઝેનોની કૃતિનો અનુવાદ કર્યો હતો. અને છેલ્લે તેમની એક મહત્વની પંક્તિ વિશે જોઈએ, જે છે કહી લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે.